ગુડ મોર્નિંગ ધોરણ 7 ના વિદ્યાર્થીઓ નીચે આપેલી સંખ્યાને અતિ સંક્ષિપ્ત રૂપે ફેરવીને ફરીથી લખો અતિ સંક્ષિપ્ત રૂપે ફેરવીને એટલે જો આ શબ્દ છે ને એવો છે આ શબ્દ કે ઉપર નીચે છેદ ઉડતા હોય જે રકમ એક જ ઘડિયામાં આવતી હોય જો બહુ સરળ અને સિમ્પલ દેખાય 4 2 8 અને 2 3 6 2 ઉડી ગયા અને 4 ને 3 વધ્યું શું 4 ના છેદમાં 3 પણ સર અહીંયા તો માઈનસ છે ને અહીંયા પ્લસ આવે મૂંઝાવાનું નહીં માઈનસ મૂકી દે બીજું 5 25 5 9 45 આ 5 બોલાઈ ગયા 5 ના છેદમાં 9 5 ના છેદમાં 9 હવે 44 માં એવું છે 22 દુ 44 થાય અને 11 ચોકે 44 થાય તો આપણે નાનો અવયવ લઈએ 11 ચોક 44 બરાબર તો 72 ના એવા અવયવ પાડો કે 4 આવવો જોઈએ 4 1 4 18 ચોક 72 આ 4 ઉડી ગયા 11 ના છેદમાં 18 માઈનસ ની નિશાની મૂકી ગયું બરાબર ચોથો અને પાંચમો તમારે કરવાનો રહેશે બે સંખ્યા એક જ ઘડિયામાં આવતી પણ અવયવ પાડતા આપણને અંશને છેદ ઉડાડતા અને અવયવ પાડતા હોવું જોઈએ દાખલા નંબર 8 લેસ ધેન ગ્રેટર ધેન અને ઇઝ ઇક્વલ ટુ સંખ્યા મૂકો એટલે કે કઈ સંખ્યા મોટી છે કઈ સંખ્યા નાની છે અને કઈ સંખ્યા બરાબર છે એ વસ્તુ જોવાની છે તો તમે સંખ્યા રેખા ઉપર જોવો તો મોટી સંખ્યા કઈ હોય કે જે પ્લસ માં હોય જો માઈનસ ને પ્લસ હોય તમારે કન્ફ્યુઝ ન થાઓ માઈનસ અને પ્લસ એટલે કે ઓછા અને વત્તા હોય તો હંમેશા પ્લસ ની જે પ્લસ બાજુની સંખ્યા મોટી જોઈએ પ્લસ બાજુ હોય એ સંખ્યા હંમેશા કેવી હોય મોટી જોઈએ હવે અહીંયા બે બાજુ માઈનસ છે અહીંયા બે બાજુ માઈનસ છે તો તમારે શું જોવાનું કે કઈ બાજુ પહેલા આવે કઈ સંખ્યા પહેલા આવે છે તો કે -4 એમાં એક ઉમેર પછી -5 થાય બરાબર છે તો મોટી કઈ કહેવાય 5 કે 4 તો કે 5 ઈ બાજુ કરો હવે -7 ના છેદમાં 8 અને 14 ના છેદમાં 16 તો આમાંથી મોટી કઈ તો કે આને ડબલ કરો નીચેના ડબલ કરો તો કઈ સંખ્યા મળવાની છે તમને આ એ બંને કેવી થઈ જાય સરખી બંને કેવી થઈ જાય સરખી કારણ કે અહીંયા માઈનસ અહીંયા પ્લસ બરાબર હવે -8 ના છેદમાં 5 કે -7 ના છેદમાં 4 તો પેલા કઈ સંખ્યા આવે કે -7 ના છેદમાં 4 બરાબર છે અહીંયા આપણે આ મોટી કરવાની છે બરાબર પછી દાખલા નંબર 9 નીચેના દરેકમાં કઈ મોટી સંખ્યા છે નીચેના દરેકમાં કઈ મોટી સંખ્યા છે મોટી સંખ્યા કઈ છે તો કે બંને પ્લસ હોય તો તમને ખબર પડી જાય કે અંશ જેનો મોટો હોય મોટી સંખ્યા હોય એટલે કે 5 ના છેદમાં 2 પછી આમાંથી મોટી સંખ્યા કઈ છે તો કે જેનો અંશ મોટો હોય પછી આમાંથી ઓકે અને આમાંથી પ્લસ ની જે સંખ્યા હોય નેક્સ્ટ ચડતા ક્રમમાં ગોઠવો આપેલી સંખ્યાને ચડતા ક્રમમાં ગોઠવો તો સૌથી પહેલા કઈ સંખ્યા આવે નાની સંખ્યા માઈનસ માં એટલે એનાથી ઊંધું વિચારવાનું તો આપણે લખી શકીએ આપેલી રકમ તે ચડતા ક્રમમાં ગોઠવવી પડશે કારણ કે આપણને સવાલનો જવાબ આપી દીધો છે હવે જો એવી રીતે અહીંયા માઈનસ જ છે બરાબર છે
અહીંયા પણ આપણે એમ જ કરવાનું છે -4 ના છેદમાં 3 પછી -1 ના છેદમાં 3 અને 3 પછી 9 આવશે જોજો આ બે ના છેદ સરખા છે એટલે મેં -1 લીધું 3 પછી 9 આવશે -2 ના છેદમાં 9 બરાબર -4 ના છેદમાં 3 -3 ના છેદમાં 3 -2 ના છેદમાં 3 અને -1 ના છેદમાં 3 બરાબર ઈ પછી આવશે કે -5 ના છેદમાં 9 6 7 8 બરાબર પછી આ બે આવશે પછી નીચે તો કે નીચે શું કીધું છે તો કે 7 2 4 છે તો સૌથી મોટું છે -3 ના છેદમાં 7 ઈ આપણે પાછળ લઈ લઈએ બરાબર એનથી નાનું શું છે તો કે -3 ના છેદમાં 4 એને આપણે આગળ મૂકી દઈએ અને એનથી નાનું શું છે તો કે -3 ના છેદમાં 2 થઈ ગયું તો આ તો આપણો સ્વાધ્યાય 9.1 ટોટલી પૂરું હવે આપણે નેક્સ્ટ ઓલા 9.2 ની શરૂઆત કરશું થેન્ક યુ